લેક્ચરની અંદર આપણે ભારતના બંધારણ અને ભારતીય બંધારણની મુખ્ય વિશેષતાઓ અથવા વિશિષ્ટતાઓ જે વિશ્વના અન્ય દેશોથી જે આપણી બંધારણની જે વિશિષ્ટતાઓ અલગ પડે છે એની ચર્ચા કરતા છેલ્લે આપણે પ્રજાસત્તાક લક્ષણ વિશે વાત કરી હતી। એટલે કે સરકારને જે કાંઈ સત્તાઓ મળે છે એ બધી જ સત્તાઓ એને લોકો પાસેથી પ્રત્યક્ષ કે પરોક્ષ મતદાન પદ્ધતિ અને ચૂંટણી દ્વારા એ સત્તા પ્રાપ્ત થાય છે। હવે આપણને પ્રશ્ન એ થાય કે આવડા મોટા ભારત દેશનો વહીવટ એ લોકશાહી શાસન પ્રણાલી પ્રમાણે આ સરકાર કઈ રીતે વહીવટ કરે છે, તો એની જે શાસન પ્રણાલી ચાલે છે એનો આપણે અહીંયા ચાર્ટ સ્વરૂપે સમજૂતી જોઈએ તો કેન્દ્ર સરકારનો બધો જ વહીવટ છે દેશ લેવલે અને આંતરરાષ્ટ્રીય લેવલે બધો જ વહીવટ રાષ્ટ્રપતિના નામે ચાલે છે। એટલે કે રાષ્ટ્રપતિ જે છે એ આખા દેશના બંધારણીય વડા છે અને એના અંડરમાં એટલે કે એમના નેજા હેઠળ સરકારના 3 અંગો જે તમે ધોરણ 5, 6 અને 7 ની અંદર સરકારના 3 અંગો ભણીને આવ્યા છો, ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર, આ સરકારના મુખ્ય 3 અંગો છે। આ 3 અંગોનું ચોક્કસ પ્રકારનું કાર્ય છે જેમાં ધારાસભા છે। હવે આપણા ભારત લોકશાહી દેશની અંદર ધારાસભા એ 2 ગૃહોની બનેલી છે। ધારાસભા બીજા દાખલા તરીકે અમેરિકા દેશ છે તો અમેરિકા દેશની અંદર ધારાસભા 1 ગૃહી છે, પણ આપણા ભારત દેશની અંદર ધારાસભા દ્વિગૃહી છે। દ્વિગૃહી એટલે કે 2 ગૃહો વાળી છે। આ ધારાસભા જે છે એ 2 ગૃહો કયા કયા છે તો કે ઉપલું ગૃહ રાજ્યસભા અને નીચલું ગૃહ લોકસભા। આ બંને ગૃહો એ ધારાસભાના ગૃહો તરીકે ઓળખાય છે અને આને તમે સંસદ તરીકે પણ ઓળખી શકો। હવે આ જે ધારાસભા છે એ કાયદા ઘડવાનું કામ કરે છે। આપણા દેશની અંદર જે કાંઈ નવા કાયદાઓ આવે છે એ બધા જ નવા કાયદાઓ સૌપ્રથમ ખરડા સ્વરૂપે આ બંને ધારાસભા ગૃહોની અંદર રજૂ થાય છે અને ત્યાં એને બહુમતી મળતા એ ખરડાઓ પસાર થતા રાષ્ટ્રપતિની સહી થતા એ ખરડો છે એ કાયદો બને છે। ત્યારબાદ કારોબારી છે એ એની પાસે આખા દેશની વાસ્તવિક સત્તાઓ બધી એના અંડરમાં આવે છે। એમાં ખાસ કરીને પ્રધાનમંત્રી એટલે કે વડાપ્રધાન અને એનું પ્રધાનમંડળ એ કેન્દ્ર સરકારનો બધો જ એ કારોબારી વિષયક વહીવટ ચલાવે છે। અને ત્રીજું જે છે એ ન્યાયતંત્ર છે જેમાં સર્વોચ્ચ સ્થાને સર્વોચ્ચ અદાલત અથવા સુપ્રીમ કોર્ટ એ આવેલી છે। હવે આ જે 3 અંગો છે ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર, એ 3 અંગોનું મુખ્ય કાર્ય શું છે તો ધારાસભા જે છે એ કાયદા ઘડવાનું કામ કરે છે, એ આપણને સમજાય। ત્યારબાદ કારોબારી કાયદાનો અમલ કરાવવાનો, એટલે ધારાસભા ગૃહની અંદર જે કેન્દ્ર સરકાર જે તે પક્ષની હોય એ પોતે ખરડો રજૂ કરે તો એ ખરડાની અંદર એ કાયદાનું પ્રારંભિક સ્વરૂપ હોય અને એ કાયદાનો ત્યાં કારોબારીની અંદર અમલ કરવાનું શરૂ થાય છે। અને ન્યાયતંત્ર જે છે એ કાયદાનું અર્થઘટન કરે છે અને એ ન્યાય આપવાનું કાર્ય એ સર્વોચ્ચ અદાલત અથવા ન્યાયતંત્ર કરે છે। અને કોઈ પણ કાયદો સરકાર નવો લાવી હોય તો એ બંધારણ સાથે સુસંગત છે કે નથી, અને જો બંધારણ સાથે સુસંગત ન હોય તો આ ન્યાયતંત્ર અર્થાત સર્વોચ્ચ અદાલત એ કાયદાને રદબાતલ પણ કરી શકે। આ સરકારના 3 અંગો શું કામ કરે છે એની પ્રારંભિક સમજૂતી આપણે જોઈ। હવે ત્યારબાદ રાજ્યસભા અને લોકસભા જે સંસદના બંને ગૃહો છે, રાજ્યસભા ઉપલું ગૃહ છે અને એની ભારતમાં જે સીટો છે એ 250 છે અને બંધારણની અંદર પણ એનો ઉલ્લેખ છે કે 250 થી સીટો વધવી જોઈએ નહીં। જો બંધારણની અંદર સુધારો કરે અને જો એ સીટોની સંખ્યા વધારે તો પછી એ સંખ્યા વધે, પણ અત્યારે રાજ્યસભાની
સંખ્યા કેટલી છે 250 આ 250 જે સભ્ય સંખ્યા છે એમાંથી 238 દરેક રાજ્યોમાંથી હોય છે અને 12 સભ્યો જે છે એ રાષ્ટ્રપતિની હોય છે। 250 કુલ સભ્ય સંખ્યા એમાંથી 238 ની ચૂંટણી થાય અને 12 સભ્યોની નિમણૂક છે એ રાષ્ટ્રપતિ કરતા હોય છે। જે કોઈ વિશેષ કોઈ કલાનો જાણકાર હોય એને સમાજ સેવકની હોય કોઈ સારો ક્રિકેટર હોય રમતવીર હોય તો આવા જે નોંધપાત્ર વ્યક્તિઓ છે એવા 12 સભ્યોની નિમણૂક એ રાષ્ટ્રપતિ કરતા હોય છે। હવે લોકસભા તો લોકસભાની સભ્ય સંખ્યા હાલમાં 545 છે અને એની સભ્ય સંખ્યા માટે પણ બંધારણની અંદર નિયમ છે 550 થી વધવી જોઈએ નહીં। એમાં 543 દરેક રાજ્યોની જે વસ્તી હોય એ પ્રમાણે એને સીટો ફાળવવામાં આવી છે અને 2 સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ એંગ્લો ઇન્ડિયન તરીકે કરે છે। શું કીધું 545 કુલ સભ્ય સંખ્યા 543 ની દરેક રાજ્યની અંદર પ્રત્યક્ષ ચૂંટણી થાય અને 2 સભ્યો જે વધ્યા એની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે એંગ્લો ઇન્ડિયન વ્યક્તિ તરીકે। હવે એંગ્લો ઇન્ડિયન વ્યક્તિ એટલે શું કે એવો વ્યક્તિ કે જેના માતા અથવા પિતા બીજા દેશના હોય, એટલે કે ફોર એક્ઝામ્પલ તરીકે પિતા ભારતના હોય તો માતા અમેરિકાના હોય અથવા માતા ભારતની હોય અને પિતા બીજા દેશનો હોય તો એવો જે વ્યક્તિ હોય એને એંગ્લો ઇન્ડિયન કહેવાય। ત્યારબાદ આપણે કારોબારીની વાત કરી તો એની અંદર પણ આ રીતે સત્તાનું વિશ્લેષણ એટલે કે સત્તાનું વિભાજન થયેલું હોય છે। હવે રાજ્યસભાની અંદર 250 જે કુલ સભ્ય સંખ્યા છે એમાંથી 11 સીટો ગુજરાતની છે અને લોકસભાની અંદર 26 સીટો એ ગુજરાતની છે। આવી રીતે આ કેન્દ્ર સરકારની શાસન પ્રણાલી ચાલે છે। ત્યારબાદ ન્યાયતંત્રની અંદર સર્વોચ્ચ સ્થાને ન્યાય આપવાનું કામ કોણ કરે છે સર્વોચ્ચ અદાલત। આ એવી અદાલત છે કે જેના ચુકાદાઓ આખા ભારતમાં ક્યાંય પણ પડકારી શકાતા નથી। આવી રીતે આ કેન્દ્ર સરકારનો વહીવટ ચાલે છે। હવે ભારત એક ઘટક રાજ્ય છે। ઘટક રાજ્ય એટલે કે એમાં ઘણા બધા રાજ્યો છે સંકળાયેલો આપણો ભારત દેશ છે। તો આવી રીતે આપણા દેશની શાસન પ્રણાલી છે કેન્દ્ર સરકારની શાસન પ્રણાલી ચાલે છે। હવે આપણે રાજ્ય સરકારની જે શાસન પ્રણાલી છે એની વિશે વાત કરીએ। રાજ્ય સરકારની શાસન હવે આપણે રાજ્ય સરકારની જે શાસન પ્રણાલી ચાલે છે એની વિશે વાત કરીએ તો જે રીતે કેન્દ્ર સરકારની શાસન પ્રણાલી ચાલતી એ જ રીતે રાજ્ય સરકારની પણ ચોક્કસ ફોર્મ્યુલાના આધારે એમની શાસન પ્રણાલી ચાલે છે। સૌથી પહેલા રાજ્ય સરકારની અંદર સર્વોચ્ચ સ્થાને રાજ્યપાલ હોય છે। જે રીતે આખા દેશના બંધારણીય વડા રાષ્ટ્રપતિ હોય છે એ રીતે રાજ્યના બંધારણીય વડા પણ હોય છે રાજ્યપાલ હોય છે। હવે સરકારના જે પ્રવૃત્તિઓ છે એ એના એક છે અને એનું કામ પણ એનું એક છે। ધારાસભા કારોબારી અને ન્યાયતંત્ર કાયદાઓ ઘડવાનો કાયદાનો અમલ કરાવવાનો ન્યાયતંત્ર જે છે એ કાયદાનું અર્થઘટન કરે છે અને કોઈ કાયદો બંધારણ સાથે સુસંગત ન હોય તો એ કાયદાને રદ કરવાનો અને કાયદાનો ભંગ કરનારને દંડ અથવા સજા અથવા બંને કરવાનું કામ એ ન્યાયતંત્રનું છે। હવે ધારાસભા ગૃહો એ રાજ્યોની અંદર 2 ગૃહ છે। ઉપલું ગૃહ વિધાન પરિષદ અને નીચલું ગૃહ વિધાન સભા। હવે આપણા ભારતની અંદર 28 રાજ્યો છે તો 28 રાજ્યોની અંદર આ બંને ગૃહો નથી।
વિધાનસભાનું ફરજિયાત છે દરેકે દરેક રાજ્યની અંદર, પણ વિધાન પરિષદ જે ગૃહ છે એ ભારતના અમુક રાજ્યોની અંદર જ છે. હવે ભારતના 7 રાજ્યો એવા છે કે જ્યાં આ બંને ગૃહ છે, એટલે કે વિધાન પરિષદ અને વિધાન સભા. એ કયા છે તો કે ઉત્તર પ્રદેશ, જમ્મુ કાશ્મીર, બિહાર, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, તેલંગાણા અને કર્ણાટક. આ જે 7 રાજ્યો છે ત્યાં વિધાન પરિષદ અને વિધાન સભા એમ બંને ગૃહો આવેલા છે. હવે આ જે વિધાનસભા છે એની પણ ચોક્કસ સંખ્યા નક્કી કરવામાં આવી છે, 60 થી 500 ની વચ્ચે, એટલે કે 60 થી ઓછી ને 500 થી વધારે. ત્યારબાદ આપણે કારોબારીની વાત કરીએ તો કારોબારીની અંદર જે રીતે કેન્દ્ર સરકારની અંદર બધી જ સત્તાઓ વડાપ્રધાન અથવા પ્રધાનમંત્રી પાસે હતી, એવી રીતે રાજ્યની અંદર વહીવટી વડા એ મુખ્યમંત્રી હોય છે. રાજ્યની તમામે તમામ નિર્ણયો એ મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ, એની સૂચના પ્રમાણે અને એના નિર્ણયથી જ એ નવા નિર્ણયો આપણા રાજ્યની અંદર આવતા હોય છે. ત્યારબાદ એનું મંત્રીમંડળ અને એના વહીવટી અધિકારીઓ અથવા એને સહનંદી અધિકારીઓ પણ કહેવામાં આવે છે, અથવા એની જે સેવાઓ છે એને સહનંદી સેવાઓ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ ન્યાયતંત્ર. તો ન્યાયતંત્રની અંદર જે રીતે કેન્દ્ર સરકારમાં સર્વોચ્ચ અદાલત હતી, એ રીતે રાજ્યની અંદર રાજ્ય મુખ્ય વડી અદાલત. આપણા ગુજરાત રાજ્યની મુખ્ય વડી અદાલત અમદાવાદ સોલા વિસ્તારની અંદર આવેલી છે. ત્યારબાદ જિલ્લા હાઈકોર્ટ, જે ગુજરાતના જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર એ જિલ્લા હાઈકોર્ટો આવેલી છે. આપણા ગુજરાતની અંદર કુલ કેટલા જિલ્લા છે? 33 જિલ્લાઓ. તો એ 33 જિલ્લાઓની અંદર જિલ્લા હાઈકોર્ટો આવેલી છે. ત્યારબાદ એની નીચે તાલુકા, કે આપણા ગુજરાત રાજ્યની અંદર 245 સમથિંગ તાલુકાઓ છે. તો આ બધા જ તાલુકાઓની અંદર તાલુકા અદાલતો, સેક્શન કોર્ટ, ફાસ્ટ ટ્રેક કોર્ટ, આ બધી જ કોર્ટો એ આવેલી છે. આવી રીતે આપણા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંનેની શાસન પ્રણાલી આ રીતે ચાલે છે. અને હવે આપણે આ બંને જે સરકારો છે એ બંને સરકારોને આપણા બંધારણની અંદર ચોક્કસ પ્રકારની સત્તાઓનું વિભાજન કરવામાં આવેલું છે. એ ત્રણ યાદીઓ તરીકે ઓળખાય છે: કેન્દ્ર યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદી. અને છેલ્લે જે હતી એ શેષ સત્તાઓ, જે તેનું વિભાજન થયું નથી. આમાં અમુક જે કાયદાઓ જે છે એ કેન્દ્ર સરકાર કરતી હોય છે. તો એ કેન્દ્ર સરકારે જે કાયદાઓ ઘડ્યા હોય એ ફરજિયાતપણે દરેકે દરેક રાજ્યને લાગુ પડે છે. દાખલા તરીકે અત્યારે કોરોના મહામારી જે ચાલે છે એના અનુસંધાને માસ્કનો જે નિયમ હતો એ નિયમ કેન્દ્ર સરકાર, આપણી રાજ્ય સરકારે 200 રૂપિયા પછી 500 રૂપિયા લીધો અને અત્યારે 1000 રૂપિયા લે છે. 1000 રૂપિયાનો જે નિયમ છે એ કેન્દ્ર સરકારનો નિયમ છે. તો એ કેન્દ્ર સરકારે જે કાંઈ નિયમો બનાવ્યા હોય એ ફરજિયાતપણે દરેકે રાજ્યને લાગુ કરવા પડે છે. પણ રાજ્ય સરકારે કોઈ નિયમ ઘડ્યો હોય તો એ જે તે રાજ્ય પૂરતો સીમિત હોય છે. ફોર એક્ઝામ્પલ તરીકે આપણા ગુજરાતની અંદર દારૂબંધી છે, તો આપણા પડોશી જે કાંઈ રાજ્યો છે, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર, ત્રણ બાજુ, કારણ કે પશ્ચિમ બાજુ તો આપણે અરબ સાગર આવી જઈએ એટલે પછી અહીંયાથી આપણે સરહદ પૂરી થઈ જાય. તો આ ત્રણ દેશોની અંદર દારૂ મુક્તિ છે અને આપણા ગુજરાત રાજ્યની અંદર દારૂ બંધી છે.
એટલે દારૂબંધીનો જે નિયમ છે એ ખાસ કરીને ગુજરાત રાજ્ય પૂરતો જ સીમિત છે. એટલે આવી રીતે અમુક કાયદાઓ જે છે એ કેન્દ્ર સરકાર ઘડતી હોય છે, જે આખા દેશને લાગુ પડે છે. રાજ્ય યાદીની અંદર જે કાયદો ઘડાડો હોય એ પોતાના રાજ્ય પૂરતો એ સીમિત હોય છે. હા, કદાચ એવું બને કે એ કાયદો જો કેન્દ્ર સરકારને અસરકારક અને જરૂરિયાત ઊભી થાય તો પછી એ કાયદો જે છે એ આખા દેશને લાગુ કરી શકે, પણ એ જે તે રાજ્ય સરકાર ઉપર આધારિત છે. હમણાં થોડોક ટાઈમથી ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ ને વગેરે જેવા રાજ્યોની અંદર લવ જેહાદ જે એક સામાજિક પ્રશ્નના અનુસંધાને આ કાયદો ઘડવાની માંગ ઉઠી છે કે દુષ્કર્મ કરનારને આક્રમકની સજા કરવી જોઈએ. એની માટેનો આ કાયદો છે અને એની માટે આખા દેશની અંદર એની માંગ ઉઠી છે. તો આવી રીતે આ જે કેન્દ્ર સરકાર જે કાયદો લાગુ કરે એ બધા રાજ્યોની અંદર લાગુ થાય છે, પણ રાજ્ય સરકારે જો કોઈ કાયદો લાગુ કર્યો હોય તો એ રાજ્ય સરકાર પૂરતો સીમિત રહે છે. ત્યારબાદ સંયુક્ત યાદી, તો ઘણા એવા પણ કાયદાઓ છે કે જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને ઘડી શકે અને બંને એનો અમલ કરી શકે. અને છેલ્લે છે શેષ સત્તાઓ, કે આ શેષ સત્તાઓ પણ જે કોઈને એ સત્તાનું વિભાજન કરવામાં આવેલું નથી. એવી જે શેષ સત્તાઓ છે એ રાજ્ય અને કેન્દ્ર સરકારને એના સત્તાના આધારે એનું વિભાજન થાય છે. આવી રીતે આપણા બંધારણની અંદર શાસન પ્રણાલીની જે સત્તાઓ સોંપવામાં આવી છે એનું આવી રીતે વિશ્લેષણ કરવામાં આવ્યું છે. હવે આપણે આપણા ભારત દેશની અંદર જે મૂળભૂત હકો અને ફરજો છે એની વિશેની સમજૂતી જોઈએ. હવે આપણા ભારત દેશના બંધારણની અંદર ભારત દેશના જે નાગરિકો છે એની મૂળભૂત ફરજો અને એને પ્રાપ્ત થતા મૂળભૂત હકો છે એનો પણ અહીંયા આપણે અભ્યાસ કરીએ તો ભારત દેશના નાગરિકોને કુલ 6 હક અથવા એને અધિકારો આપવામાં આવ્યા છે. એમાં સૌથી પહેલા છે સમાનતાનો અધિકાર. સમાનતા એટલે શું કે કાયદાની દ્રષ્ટિએ બધા નાગરિકો સમાન. કાયદાની દ્રષ્ટિએ ભલે તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય, શહેર વિસ્તારમાં રહેતા હોય, ગમે તેટલા અબજોપતિ હોય કે સાવ ગરીબ હોય, ટૂંકમાં આવક, જાતિ કે દરજ્જાના જે ભેદભાવો છે એ બધા ન્યાય વ્યવસ્થાના આધારે આપણે ઉભા કરેલા છે, પણ કાયદાની દ્રષ્ટિએ બધા જ નાગરિકો સમાન છે. એવો કાયદાની અંદર સમાનતાનો અધિકાર એ ભારત દેશના દરેક નાગરિકને આપવામાં આવે છે. ત્યારબાદ બંધારણની અંદર સ્વતંત્રતાનો જે અધિકાર છે એમાં 6 પ્રકારની સ્વતંત્રતા આપવામાં આવી છે. અને આ બધો જ અભ્યાસ છે તમારે 9મા ધોરણની અંદર સામાજિક વિજ્ઞાન પેપર નંબર 9 ની અંદર એનો અભ્યાસ કરવાનો આવશે. ત્યારબાદ શોષણ વિરોધી, તો આર્થિક કે શારીરિક કે સામાજિક ત્રણેય ક્ષેત્રની અંદર જે કાંઈ શોષણ થાય છે એનો ધાર્મિક સ્વાતંત્ર્યનો અગાઉ આપણે બંધારણની વિશેષતા હોય કે એમાં આપણે બિન સાંપ્રદાયિકતા અથવા ધર્મનિરપેક્ષતા જોઈ હતી કે ભારતની અંદર ગમે તે ધર્મ પાળવાની સ્વતંત્રતા છે. ત્યારબાદ સાંસ્કૃતિક અને શૈક્ષણિક, કે ધર્મના આધારે પોતાની સંસ્કૃતિ, રીતભાત, શૈક્ષણિક પદ્ધતિઓ બધું અલગ હોય તો એને પોતાની સંસ્કૃતિ અને પોતાની જે પોતાના બાળકો છે એને એ શૈક્ષણિક અંતર્ગત એ પોતે શિક્ષણ અપાવી શકે. બંધારણીય ઇલાજોનો હક. બંધારણીય ઇલાજોનો હક એટલે ઉપરના જે 5 અધિકારો છે એ 5 અધિકારો તમારે કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર એ અધિકારો ભોગવવાના છે. જો કોઈ તમને એ અધિકારો ભોગવતા રોકે તો તમે આ અધિકારોને એની
હિસાબે કાયદેસરની કાર્યવાહી કરી શકો. એટલા માટે બંધારણના ઘડવૈયા અને જે ખરડા સમિતિના અધ્યક્ષ હતા ડોક્ટર B.R. આંબેડકર, આ બંધારણીય ઇલાજોનો અધિકાર છે એને બંધારણના આત્મા સમાન કહ્યો છે. જેમ આપણા શરીરની અંદર આત્માનું મહત્વ છે એવી રીતે અધિકારોની અંદર બંધારણીય ઇલાજોનો અધિકાર છે એ બંધારણના આત્મા સમાન છે. અને આ આપણે મૂળભૂત હકોની વાત થઈ. હવે મૂળભૂત ફરજોની વાત કરીએ તો ભારત દેશના દરેક નાગરિકોની મૂળભૂત ફરજો પણ ભારતના બંધારણની અંદર નક્કી કરવામાં આવી છે. બંધારણની કલમ નંબર 51 ક એમાં પેટા કલમ 6, 7 અને 9 ની અંદર ભારત દેશના નાગરિકોની મૂળભૂત ફરજો નક્કી કરવામાં આવી છે. જેમાં પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસા સંબંધી સંરક્ષણ કરવાનું અને હિંસાનો ત્યાગ કરી અને દરેક પ્રાણી અને સજીવો પ્રત્યે દયાભાવ રાખવાની એ આમાં આ ફરજનો એ ઉલ્લેખ છે. આવી રીતે આપણા આ બંધારણની અંદર આ બધી મુખ્ય વિશિષ્ટતાઓ છે.